જે સમાચાર આવતા દેખાયા છે, બીએસસી ના બોનસ આપવાના છે એના અંતર્ગત, અને સાથે સાથે એક્સચેન્જીસ માટે થઈને પણ જે કાઉન્ટર્સ ની અંદર બસ થતા દેખાઈ રહ્યા છે એના ઉપર આપણી સાથે વધુ વિગત લઈને આવી ગયા છે આપણા સહયોગી અને રિસર્ચ એનાલિસ્ટ અદિતિ યાજ્ઞિક. અદિતિ, ગુડ મોર્નિંગ, શું છે અહીંયા વિગતો? વેરી ગુડ મોર્નિંગ વિક્રમ. અને એક્સચેન્જ કાઉન્ટર્સની ઉપર નજર કરીએ પહેલાં એક વસ્તુ, કેમ કે આ વર્ષ દરમિયાન આપણે એક્સચેન્જ કાઉન્ટર્સ તરફથી જે રિટર્ન્સ ડિલિવર થતા જોયા છે ઘણા સારા પેરામીટર્સ ઉપર છે. સૌથી પહેલાં એકચ્યુઅલી બીએસસી સાથે જ શરૂઆત કરીએ, 200% પણ વધારાના રિટર્ન્સ ડિલિવર કર્યા છે, લગભગ 218% સુધી. એ સાથે જ આઈઈએક્સ, સીડીએસએલ જેવા કાઉન્ટર્સની અંદર પણ આપણે લગભગ 200% વધારાના રિટર્ન્સ જોયા. સીડીએસએલ માટે આ 180% સુધીના રિટર્ન્સ ટર્ન આઉટ થતા દેખાય. જો કે એમસીએક્સ થોડું અંડર પરફોર્મર રહ્યું, ત્યાં -7% રિટર્ન્સ ડિલિવર થતા જોયા આપણે. બટ આ બધા જે રિટર્ન્સ ડિલિવર થયા છે એના મુખ્ય કારણો કયા રહ્યા એની પર એક નજર કરીએ. વોલ્યુમ્સની અંદર જે શાર્પ બમ્પ અપ આવતા દેખાઈ રહ્યું છે સૌથી પહેલું તો એ કારણ હતું. એ સિવાય જે એનએસસીના આઈપીઓને લઈને પ્રાઇસ ડિસ્કવરીઝ થઈ રહી છે એના લીધે અમુક કાઉન્ટર્સની અંદર એક સારો મૂવ આપણે વિટનેસ કર્યો છે. સાથે જ રિટેલ પાર્ટિસિપેશન, આપણે જાણીએ છીએ જે લોઅર સર્કિટ આવતા દેખાયું હતું કોવિડની સિચ્યુએશનને લઈને, ત્યારથી અત્યાર સુધીમાં જે વધતું દેખાયું છે એ વોલ્યુમ્સને પણ અહીંયા આગળથી પુટ ફોરવર્ડ કરે છે અને સાથે એક થ્રસ્ટ આપે છે. તો નંબર ઓફ ડીમેટ અકાઉન્ટ્સની વાત કરવા જઈએ, પાછલા એક વર્ષ દરમિયાન 1 કરોડથી પણ વધારે જેટલા એડ ઓન થઈ ચૂક્યા છે. તો આ બધું ક્યુમ્યુલેટિવલી એક્સચેન્જ કાઉન્ટર્સ માટે થોડુંક બેટર દેખાય છે. અને કાઇન્ડ ઓફ મોનોપોલિસ્ટિક બિઝનેસ છે તો અહીંયા આગળથી એના રિટર્ન્સ ક્લિયરલી ડિલિવર થતા આપણે વિટનેસ કરી રહ્યા છે. હવે વાત કરીએ આઈઈએક્સની, આઈઈએક્સ માટે પણ આપણે સિમિલર કાઇન્ડ ઓફ મૂવ વિટનેસ કર્યો છે. જે પ્રમાણે આઈઈએક્સે બોનસની જાહેરાત કરી હતી 21 ઓક્ટોબરના રોજ, મને યાદ છે ત્યારે આ જાહેરાત થતી દેખાઈ હતી કે 2 બોનસ શેર્સ આપવામાં આવશે. જે 1 શેર હોલ્ડ કરેલો છે એના માટે, અને આના માટેની જે રેકોર્ડ ડેટ હતી એ પણ લગભગ 6 ડિસેમ્બર 2021 અરાઉન્ડ હતી. એટલે આપણે 2 કે 3 અઠવાડિયા પહેલાંની વાત કરી રહ્યા છીએ. અને ત્યારે આ જે રિએક્શન આવતું દેખાયું હતું સ્ટોક પ્રાઇસીસની અંદર એ મેસિવ હતું. ઓલમોસ્ટ આપણે 747થી લઈને 800-900 સુધી પ્રાઇસીસ ઉપર આવતા જોઈ હતી. ત્યાંથી સ્ટોક 249 અરાઉન્ડ એડજસ્ટ થઈને આવતા દેખાયો હતો. એઝ ઓફ નાવ એ જ રેટ્સની આસપાસ ચાલી રહ્યો છે, બટ જે પ્રમાણે રિટર્ન્સ ડિલિવર કર્યા છે એ મેસિવ છે. બીએસસી માટે આજના દિવસે જે ફ્રેશ એક્શન આપણે ઇન્ડિકેટિવ જોઈ રહ્યા છે, લગભગ 7-8% મૂવ એ જ વસ્તુને લઈને આવતો દેખાઈ રહ્યો છે કે બોનસની ઉપર વિચારણા થતી દેખાશે. ક્યારે થશે? બોર્ડ બેઠક આની 8 ફેબ્રુઆરીના રોજ અહીંયા આગળથી લાઇન્ડ અપ છે. એની અંદર રેકોર્ડ ડેટની ઉપર આપણે ચર્ચા થતા જોઈશું, અને સાથે જ રેશિયો કયો આવે છે એની ઉપર પણ આપણે ખાસ ડિસ્કશન થતા જોઈશું. તો ધ્યાન કમ્પ્લીટલી બીએસસી ઉપર તો રહેશે જ, બટ એનએસસીના આઈપીઓને લઈને પણ ઘણું અવેઇટેડ છે માર્કેટની અંદર ઘણા બધા એનાલિસ્ટ. તો એને લઈને પણ એક સારો મૂવ આપણે આ કાઉન્ટર્સની અંદર વિટનેસ કરી ચૂક્યા છીએ. ધ્યાન રાખતા રહીશું કેવી રીતના ટર્ન આઉટ થાય છે. આજના દિવસમાં 7-1% મૂવ ઓલરેડી આ કાઉન્ટર બોનસના વિચારણાને લઈને જ વિટનેસ કરી ચૂક્યો છે. તો પ્રોબેબલી નેક્સ્ટ 1 મંથ કેવી રીતના રહે છે એની ઉપર ફોકસ કરતા રહીશું. બાય.